बोटाद में ऊर्जा मंत्री सौरभ पटेल स्नेह मिलन समारोह में नियमों भंग थयो। कोविड 19 गाइडलाइन थी विरुद्ध वर्तन थयु। स्नेह मिलन समारोह में लोग उमटी पड़ा था। सामाजिक अंतर पण न जळवायु। जनता माटे कड़क नियमों ने मंत्रीओना कार्यक्रम में बेरोकटोक चाली रहा छे कार्यक्रमों। तो बोटाद में ऊर्जा मंत्री सौरभ पटेल स्नेह मिलन कार्यक्रम में नियमों भंग थतो जोवा मळ्यो। जोई शको छो आ मोटी संख्या में लोग आ स्नेहमिलन कार्यक्रम में उमटी रहा है। सोशल डिस्टन्स नहीं जळवाई रह्यु। कोविड 19 की गाइडलाइन की विरुद्ध आ कार्यक्रमों चाली रहा है। सवाल उभो थाय छे कि सामान्य लोग माटे आ नियमों थोपी मारवामां आव्या छे, परंतु जयरे कोई सरकारी अथवा तो कोई राजकीय कार्यक्रम होय त्यारे त्यां आ नियमों कोई लागे वळखता ज नथी। स्नेहमिलन समारोह में लोग उमटी पड़ा है। सोशल डिस्टन्स अभाव जोवा मळी रह्यो छे। तो साथ ज आ जनता माटे कड़क नियमों छे अमलवारी करवानी वातो थई रही छे, त्यारे शुं मंत्रीओना कार्यक्रममां आ प्रकारना कोई नियमोनुं पालन करवानुं नथी होतुं? संवाददाता राजू फोनलाइन पर जोड़ाई गया छे। राजू, स्नेहमिलन समारोह सौरभ पटेल नो आ कार्यक्रम जेमां सोशल डिस्टन्सो न जळवायु, संख्या पण मोटी देखाई लोकोनी, शुं छे विगतो? સંજીવની વાત કરીએ તો સમગ્ર રાજ્યની અંદર જયારે કોરોનાનો કહેર ચાલી રહ્યો છે, રાજ્યના ચાર મેટ્રો સિટીની અંદર કરફ્યુ લગાવી દેવામાં આવ્યો છે, જયારે ક્યાંક ને ક્યાંક જે રાજકીય આગેવાનો છે તેઓને આ કોરોનાની ભીત નથી કે કોરોનાને ડર નથી તેવું લાગી રહ્યું છે। ખાસ કરીને વાત કરીએ તો જે બોટાદના જે ધારાસભ્યો અને રાજ્યના ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલે આજે બોટાદમાં સર્કિટ હાઉસ ખાતે પોતાનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની અંદર સોશિયલ ડિસ્ટન્સ નો કાયદેસર નો ભંગ થતો દૃશ્યમાં પણ આપ જોઈ શકો તેમ છો। આ મામલાની અંદર મીડિયાએ સૌરભભાઈને પૂછતા તેઓએ પોતાના નિવેદનમાં પણ જણાવ્યું કે કોરોના વચ્ચે કાર્યક્રમો તો શરૂ જ રહેશે, લોકોએ કાળજી રાખવી પડે। ત્યારે ચોક્કસ સંજીવની વાત કરીએ તો ખરેખર જે આ કોરોનાની આટલી બધી મહામારીની અંદર જે રાજકીય આગેવાનો છે જેને કોઈ પ્રકારનો કાયદાનો અથવા તો આ નિયમોનો ડર નથી, જયારે ફક્ત ને ફક્ત પ્રજાને ઉપર જ આ માર મારવામાં આવે છે। બી સંજીવની ધન્યવાદ જાણકારી માટે। તો સુરત અને બોટાદ આ બે દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે, આત્મારામ પરમારનો આ કાર્યક્રમ, બીજી બાજુ સૌરભ પટેલનો કાર્યક્રમ। આ રાજકીય નેતાઓ કાર્યક્રમો આ યોજી રહ્યા છે, પૂછવામાં આવે છે ત્યારે કહે છે કે આ મહામારીમાં કાર્યક્રમો તો શરૂ રહેશે, કાર્યક્રમો ચાલુ રહેશે, લોકોએ સાચવવાનું છે, લોકોએ જો સાચવવાનું છે તો પછી આ કરફ્યુ શાના માટે, આ લોકડાઉનની વાતો શાના માટે? અને જો ખરેખર સંક્રમણ વધી રહ્યું છે, પરિસ્થિતિ એટલી જ વણસતી જઈ રહી છે, તો પછી આ મહામારીમાં આ પરિસ્થિતિમાં આ કાર્યક્રમ કરવા શું જરૂરી છે? સુરત અને બોટાદના બે દ્રશ્યો જેમાં રાજકીય નેતાઓના કાર્યક્રમમાં કોઈ નિયમો નથી પાલન કરતા, એવામાં આ લોકો ભૂલી જાય છે કે આ મહામારી છે, એમના કાર્યક્રમોમાં નથી નિયમો જળવાતા, ત્યારે કોઈ દંડાત્મક કાર્યવાહી નથી થતી, ત્યારે કોઈ અમલવારી ન થાય તો કોઈ પણ પ્રકારની તેઓને ઠપકો આપવામાં પણ નથી આવતો, તો બીજી બાજુ જો સામાન્ય માસ્ક વગર કોઈ વ્યક્તિ દેખાય તો મસમોટો દંડ ફટકારવામાં આવે છે। નિયમોનું પાલન કરવાની જવાબદારી સૌ કોઈની હોય છે, એ પછી સામાન્ય નાગરિક હોય કે રાજકીય નેતા હોય। રાજકીય નેતાઓ જ્યાં સૂચના આપતા હોય છે, જ્યાં સલાહ સૂચન કરતા હોય છે દરેક ગાઈડલાઈનના પાલન માટેની, તો શું એ ગાઈડલાઈનનું પાલન કરવાની જવાબદારી તેઓ પોતાની નથી? એ પ્રતિનિધિ તરીકે જ્યારે બધાને વાત કરતા હોય છે, લોકો વચ્ચે જતા હોય છે, તો આ લોકોને સંક્રમણ ન થાય તેના માટેની અને આવા કાર્યક્રમો ન યોજાય તેના માટેની પણ જવાબદારી આ રાજકીય પક્ષોને રાજનેતાઓની છે જ। નેતાઓ માટે કોઈ નિયમો નથી લાગુ પડતા તેનું આ ઉદાહરણ આપની ટીવી સ્ક્રીન પર અમે તમને બતાવી રહ્યા છે, સુરત અને બોટાદમાં જે રાજકીય કાર્યક્રમો થઈ રહ્યા છે તે મારફતે। તો આપને જણાવી દઈએ કે બોટાદમાં ઉર્જા મંત્રી સૌરભ પટેલના સ્નેહમિલન કાર્યક્રમમાં નિયમોમાં જ ધજાગરા જોવા મળ્યા, કોવિડ 19ની ગાઈડલાઈનથી વિરુદ્ધ વર્તન થયું છે। આજે રિંગ અમે તમને સંભળાવી રહ્યા છે ફોન લાઈનની, એ ભીખુભાઈ વાઘેલાને અમે સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જિલ્લા ભાજપ પ્રમુખ છે બોટાદના। હલો ભીખુભાઈ, વી ટીવી ન્યૂઝમાંથી વાત કરી રહ્યા છીએ। ભીખુભાઈ, બોટાદમાં અત્યારે જે કાર્યક્રમ યોજાયો સ્નેહ મિલન સૌરભ પટેલનો, એક બાજુ બે દિવસ ત્રણ દિવસથી આપ જોઈ રહ્યા છો દિવાળી પછીનું સંક્રમણ વધી રહ્યું છે અને સરકારે જ ગાઈડલાઈન, ભીખુભાઈ સરકાર ગાઈડલાઈન નક્કી કરે છે તો એ પાલન કરવાની જવાબદારી શું સરકારની નથી? આ મહામારીમાં આ પ્રકારનો કાર્યક્રમ એ કેટલો યોગ્ય?
जी मैडम, एम स्नेह मिलन नो कोई कार्यक्रम जाहिर कार्यक्रम नो मैडम, अने लोको वारा फरती आवे, कोई एवं सम्मेलन के एवं स्नेह मिलन के सम्मेलन नहीं। तो आ कार्यक्रम छे शुं? आ स्नेह मिलन कार्यक्रम मां आटली मोटी संख्या मां केम लोको छे? वन टू वन मैडम, मैडम वन टू वन नो कार्यक्रम छे, कोई स्नेह मिलन नो कार्यक्रम नथी अने कोई सभा के सम्मेलन नथी मैडम। अरे भीखूभाई, अमे तस्वीरो बतावी रह्या छे, आ तस्वीरो खोटू बोली रही छे। ना मैडम, भीखूभाई सामाजिक अंतर की बात जरा सरकार करे छे, भीखूभाई सामाजिक अंतर की सोशल डिस्टेंस की बातो करे छे। आ बोटाद मां जे कार्यक्रम छे एमां तो लोको एकबीजा साथे हाथ मिलावी रह्या छे, कोई व्यक्ति एवुं नथी जे त्यां नियमों नुं पालन करावा माटे होय। वस्तु ए छे के आ महामारी मां कार्यक्रम योजाय छे, जवाबदारी होय छे मैडम, लोको ने पोतानी जवाबदारी होय छे, अने પોતાને રીતે આવે છે અને સોશિયલ ડિસ્ટન્સ અને જાળવવાની તમામ લોકોને સોશિયલ ડિસ્ટન્સ સાથે માહિતી પણ આપેલી છે। અચ્છા, બધાની એ જવાબદારી હોય છે ભીખુભાઈ, માની લીધું દરેક લોકોની એ જવાબદારી છે, તો શું એ રાજકીય નેતાઓની જવાબદારી નથી? આ કાર્યક્રમો યોજવા શું કામ પડે છે? ના મેડમ, વન ટુ વન નો કાર્યક્રમ કોઈ એવો સંમેલન કે સભા કે સંમેલન નથી મેડમ। ભીખુભાઈ મને એક વાતનો જવાબ આપો, જો કોઈ મરણ પ્રસંગ હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય, તો કેટલા લોકો ભેગા કરવા, એ કેટલા લોકોની યાદી તૈયાર કરવી, એ બધાની પરવાનગી સરકાર પાસે લેવી પડે છે। તો આ તો એક સ્નેહ મિલન કાર્યક્રમ છે, શું અત્યારે જરૂરી છે? મોટો મેડમ સ્નેહ મિલન કાર્યક્રમ નથી, અમુક કાર્યકરોને જ બોલાવેલા આવેલા છે, એટલા માટે છે, કોઈ એવો મોટો જાહેર કે એવો મોટો ફંક્શન હોય એવો મોટો કાર્યક્રમ યોજાયો નથી મેડમ। તો આ કાર્યક્રમને શું કહી શકાય તમારી ભાષામાં? વન ટુ વન નો કાર્યક્રમ છે મેડમ, વન ટુ વન ટુ વન આટલી મોટી સંખ્યામાં ભીડ હોય, બીજું મંત્રી શ્રી અત્યારે મુલાકાત રહ્યા તો પોતપોતાના કોઈ લોકોને કામ હોય તો એ લોકો પણ અમુક મળવા માટે આવી રહ્યા છે પોતાના કામ પર। આ જાહેર કાર્યક્રમ છે, આ કોઈ હોલમાં કાર્યક્રમ નથી, આ કોઈ ઘરમાં કે હોટલમાં કાર્યક્રમ નથી, આ જાહેર ઓપન કાર્યક્રમ છે। લોકો ઓપન કાર્યક્રમ એટલા માટે પછી મેડમ લોકો વધી ગયા, એટલા માટે પછી આજે જાતે સિસ્ટમ ગોઠવી છે વન ટુ વન ની। કોઈ સિસ્ટમ ક્યાં, સિસ્ટમ નું પાલન ક્યાં થયું છે ભીખુભાઈ? ક્યાં સિસ્ટમ? જી મેડમ, સિસ્ટમ નું પાલન ક્યાં થયું છે? જી મેડમ, ભીખુભાઈ આ શું કહેશો આ કાર્યક્રમ ને તમે? તો ભાજપ જિલ્લા પ્રમુખ બોટાદના ભીખુભાઈ વાઘેલા ફોન લાઈન પર, તેઓ કોઈ પણ સ્પષ્ટ વાત કરતા ન જોવા મળ્યા, તેઓ પોતાનો બચાવ કરતા જોવા મળ્યા, પોતાની સરકારનો બચાવ કરતા જોવા મળ્યા, પરંતુ એ વાત તો સ્પષ્ટ છે કે તેમની પાસે અત્યારે કોઈ ઉત્તર નથી, જવાબ નથી। કારણ કે એ વાત પણ એટલી સ્પષ્ટ છે કે જે તસવીરો દેખાઈ રહી છે તે સાચી છે, ઉર્જામંત્રી સૌરભ પટેલનો આ સ્નેહમિલન કાર્યક્રમ હતો, મોટી સંખ્યામાં લોકો ત્યાં આવી પહોંચ્યા હતા, એકબીજાને હાથ મિલાવી રહ્યા છે, પરંતુ જ્યારે સરકારના જ કોઈ નેતાને મંત્રીને પૂછવામાં આવે છે ત્યારે તેઓ કહી રહ્યા છે કે આ પ્રકારના કાર્યક્રમો તો ચાલુ રહેશે, દરેકે પોતાના સ્વેચ્છાએ જાળવવું જોઈશે, દરેકે પોતાની જાગૃતતા દાખવવી પડશે। સૌરભ પટેલનો પણ અમે પ્રયત્ન કરી રહ્યા છે ફોન લગાવવાનો, તેઓ સાથે વાત થશે તો તેઓને પણ પૂછવાનો પ્રયત્ન કરીશું કે એક તરફ સરકાર આ નિયમોના પાલન માટેની વાતો કરે છે તો ખુદ તેઓ જ કેમ આ નિયમો ભૂલી જાય છે, અથવા તો તેઓ જ કેમ પાલન નથી કરાવડાવતા, આ પ્રકારના કાર્યક્રમો અત્યારના સંજોગોમાં આવી પરિસ્થિતિમાં યોજવાનું શું અનિવાર્ય છે ખરું? બોટાદમાં આ કાર્યક્રમ આપે છે વ્યક્તિને કોલ કરી, તો ઉર્જા મંત્રી સૌરભ પટેલને અમે ફોન લગાવવાનો પ્રયત્ન કર્યો પરંતુ તેઓનો ફોન રિસીવ નથી કરી રહ્યા, નથી ઉપાડી રહ્યા, એનો આ એક દાખલો થોડી વાર પહેલા જ બોટાદના જિલ્લા ભાજપ પ્રમુખ સાથે વાત કરી, તેઓ પણ કોઈ વાતની સ્પષ્ટતા કરતા નજરે ન પડ્યા, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે તેઓ પોતાનો બચાવ અને સરકારનો બચાવ ચોક્કસ કરતા નજરે પડ્યા। તેઓનું કહેવું હતું કે વન ટુ વન કાર્યક્રમ આ જે સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે એ કઈ પદ્ધતિ છે આ નિયમોના પાલન કરાવવા માટેની? લોકો એકબીજાની નજીક આવી રહ્યા છે, માસ્ક નથી પહેરી રહ્યું, કેટલા લોકોએ હાથ મિલાવી રહ્યા છે, તો શું સરકાર જ્યારે મોટા મોટા નિયમો બનાવે છે, નિયમોના પાલન માટેની મસમોટી વાતો કરતી હોય છે, તો શું એ નિયમોનું પાલન ફક્ત અને ફક્ત જનતાએ કરવાનું હોય છે, આ સરકારી નેતાઓએ નથી કરવાનું હતું? જો આ જ ભીડ અત્યારે કોઈ પ્રસંગમાં જોવા મળત, કોઈ વ્યક્તિગત પ્રસંગમાં જોવા મળત, તો એના માટે નિયમો લાગુ થતા હોય છે, પરંતુ સુરત અને બોટાદ જેવા શહેરમાં આત્મારામ પરમાર હોય કે સૌરભ પટેલ હોય, તેમના કાર્યક્રમોમાં સરકારી નિયમોના ધજાગરા ઉડી રહ્યા છે, ત્યારે કોવિડના નિયમો આ સરકારી નેતાઓને લાગુ નથી પડતા, જનતા માટે નિયમો બને છે, જનતાએ દંડ ભોગવવો પડે છે, કાયદેસરની કાર્યવાહીમાંથી પણ જનતાએ જ પસાર થવું પડતું હોય છે, રાજકીય નેતાઓને ખબર છે કે સરકાર અમારી છે એટલે અમારા તરફ કોઈ આંગળી નહીં ચીંધી શકે, પરંતુ આ બધા જ કાર્યક્રમો આ સંજોગોમાં કરવા એ કેટલા યોગ્ય છે? એક તરફ સંક્રમણ અટકાવવા માટે કરફ્યુ લગાવી દેવામાં આવ્યો છે, અમદાવાદ જેવા શહેરને બે દિવસ થંભાવી દેવામાં આવ્યું, કેટલા મોટા શહેરોમાં રાત્રિ કરફ્યુ, અને શક્યતાઓ તો એવી પણ લાગી રહી છે કે કરફ્યુ કદાચ યથાવત પણ રહી શકે છે,
परंतु आ लगावानी नौबत ज्यारे आवे छे त्यारे ए नियमोनुं पालन केम नथी करवामां आवतुं। सर्किट हाउस खाते आ स्नेहमिलन सम्मेलन योजायो हतो बोटादमां, त्यारे कोविडना नियमोनुं पालन नथी थई शकतुं तेनुं आ जीवतो जागतो उदाहरण आपनी टीवी स्क्रीन पर। एक तरफ सूरतमां आत्माराम परमारनो कार्यक्रम हतो एना दृश्य बतावी रह्या छे, तो बीजी बाजु ऊर्जा मंत्री सौरभ पटेलनो कार्यक्रम बोटादमां हतो, ए पण आप जोई शको छो।